हेलो फ्रेंड्स, हार्दिक स्वागत है तमारो एजुकेशन इन गुजराती चैनल पर। आज आपनो टॉपिक है धोरण सात विषय साइंस चैप्टर 13 गति अने समय। तेमा आपणे जोईए प्रश्न पहेलो कि नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधी तेनो क्रम अक्षर प्रश्ननी सामे आपेला कोष्टकमां लखो। तेमा पहेलुं छे, नीचेना पैकी क्यों वर्तुळकार गतिनुं उदाहरण छे? जवाबमां आवशे ए, फरता पंखानी गति। बीजुं, नीचेना पैकी क्यों झड़पनो एकम नथी? तेमां आवशे डी, एम ओब्लिक एस नो वर्ग। त्रीजुं, एक वाहन एनी झड़प 36 किमी एच छे, ज्यारे बीजा वाहन बीनी झड़प 36 बी एम एस छे, तो नीचेना पैकी क्यों विधान साचुं छे? जवाबमां आवशे बी, वाहन बीनी झड़प वधु छे। चौथुं, एक नेनो सेकंड ए एक सेकंडना केटलामो भाग छे? तेमां आवशे डी, एक अबजनो भाग। पांचमुं, 54 किमी एच झड़प एटले केटला एमएस झड़प? तेमां आवशे बी, 15 एमएस। छठ्ठुं, रॉकेटनी झड़प 8 के एम एस छे अने काचबानी झड़प 8 सी एम एस छे, तो रॉकेटनी झड़प काचबानी झड़प करता केटला गणी होय? जवाबमां आवशे डी, 1,00,000 गणी। सातमुं, झड़प विषेनुं नीचेनुं पैकी क्यों सूत्र साचुं छे? जवाबमां आवशे बी, अंतर बराबर झड़प गुणिया समय। आठमुं, एक ट्रेन अचळ झड़पे 15 मिनिटमां 20 किमी अंतर कापे छे, तो ते समये तेनी झड़प केटली छे? जवाबमां आवशे डी, 80 किमी झड़प। नवमुं, एक सुपरफास्ट ट्रेन अचळ झड़पे 1.5 कलाकमां 135 किमी अंतर कापे छे, तो तेनी झड़प केटली हशे? जवाबमां आवशे डी, 90 किमी एच। दसमुं, एक कार चालक 8:30 वागे घरेथी निकळी पोताना ગામે જવા નીકળે છે, તે ઘરેથી નીકળે છે ત્યારે ઓટોમીટરનું વાંચન 12,345 કિમી હતું, તે તેના ગામ અચળ ઝડપે ગતિ કરી 9:15 વાગ્યે એટલે કે 9:15 વાગે પહોંચે છે, ત્યારે ઓડોમીટરનું વાંચન 12,393 કિલોમીટર જુએ છે, તો તેની કારની ઝડપ કેટલી હશે? જવાબ આવશે સી, 64 કિમી ઝડપ। હવે આપણે જોઈએ 11મો પ્રશ્ન કે એક સુપર ફાસ્ટ ટ્રેન સવારે 8 વાગે અમદાવાદથી ઉપડી સુરત સ્ટેશને 11 વાગે પહોંચે છે, જો ટ્રેનની સરાસરી ઝડપ 15 કિમી એચ હોય તો અમદાવાદથી સુરતનું અંતર કેટલું હશે? તેમાં આવશે બી, 225 કિમી। 12મું છે, ઝડપનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે? તેમાં આવશે ટી એમ એસ। 13મું, એક કાર 15 મિનિટ સુધી 40 કિમી ની ઝડપે અને ત્યારબાદ બીજી 15 મિનિટ સુધી 60 કિમીની ઝડપે ગતિ કરે છે, તો કારે કાપેલું અંતર શું છે? જવાબમાં આવશે બી, 25 કિલોમીટર। પ્રશ્ન બીજો, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો। તેમાં પહેલું છે, હિંચકાની ગતિ કયા પ્રકારની છે? તેમાં આવશે આવર્ત ગતિ। બીજું, ચગડોળમાં બેઠેલી છોકરીની ગતિ કયા પ્રકારની છે? તેમાં આવશે વર્તુળાકાર ગતિ। ત્રીજું, ઝાડ પરથી પડતા ફળની ગતિ કયા પ્રકારની છે? તેમાં આવશે સુરેખ ગતિ। ચોથું, કારની અચળ ઝડપ 70 કિમી એચ છે, તો કાર 30 મિનિટમાં કેટલું અંતર કાપે? તેમાં આવશે 35 કિમી। પાંચમું, એક ટ્રેન અચળ ઝડપે 40 મિનિટમાં 36 કિમી અંતર કાપે છે, તો તેની ઝડપ કેટલી ગણાય? તો તેમાં આવશે 54 કિમી એચ। છઠ્ઠું, વાહનોમાં ઝડપ માપવા માટે વપરાતા સાધનનું નામ? તેમાં આવશે સ્પીડોમીટર। સાતમું, દોડની સ્પર્ધામાં ટૂંકો સમયગાળો માપવા વપરાતી ખાસ પ્રકારની ઘડિયાળ કઈ છે? તેમાં આવશે
સ્પોસ હોજ. પછીનું આઠમું છે, એક વાહનની ઝડપ 15 mph છે અને બીજા વાહનની ઝડપ 15 kmh છે તો કયા વાહનની ઝડપ વધુ કહેવાય? તેમાં આવશે પહેલા વાહનની. નવમું, પદાર્થ 1 મિનિટમાં 1 કિલોમીટર અંતર કાપે તો તે પદાર્થની kmh માં ઝડપ કેટલી થાય? તો તેમાં આવશે 60 kmh. દસમું, અંતર સમયના આલેખમાં વાય અક્ષ પર કઈ ભૌતિક રાશિને દર્શાવવામાં આવે છે? તેમાં આવશે અંતર. ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલું છે, લોલકવાળા ઘડિયાળ પ્રચલિત ન હતા ત્યારે સમયના માપન માટે શાનો ઉપયોગ થતો હતો? તેનો જવાબ આવશે કે લોલકવાળો ઘડિયાળ પ્રચલિત ન થતી ત્યારે છાયાયંત્રો, જળઘડી અને રેતઘડી જેવા સાધનો સમયના માપન માટે વપરાતા હતા. બીજો પ્રશ્ન છે, સાદો લોલક કોને કહેવાય? તેમાં આવશે, ઈટ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહે છે. ત્રીજો પ્રશ્ન, લોલકનું એક દોલન પૂર્ણ થયું ક્યારે કહેવાય? જવાબમાં આવશે, લોલકના ગોળાને એક તરફના મહત્તમ સ્થાનાંતર એથી બીજી બાજુના મહત્તમ સ્થાનાંતર બે સુધીના ગતિવાદ ને ત્યાર પછી પ્રથમના મહત્તમ સ્થાનાંતરના એ બિંદુએ પાછો ફરે તેને લોલકનું એક દોલન પૂર્ણ થયું કહેવાય. ચોથો પ્રશ્ન છે કે અંતર સમયના આલેખમાં એક્સ અક્ષ પર કઈ રાશિ દર્શાવવામાં આવે છે? જવાબ છે, એક્સ અક્ષ પર સમય દર્શાવવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે, જાણીતું છાયાયંત્ર ક્યાં આવેલું છે? તેમનો જવાબ છે, જાણીતું છાયાયંત્ર દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. છઠ્ઠું, એક દિવસની કેટલી સેકન્ડ થાય? તેમાં જોઈએ કે એક દિવસ બરાબર 24 કલાક, તો 24 × 300 સેકન્ડ બરાબર 86,400 સેકન્ડ. સાતમો પ્રશ્ન જોઈએ કે એક વર્ષના કેટલા કલાક થાય? પછીનો પ્રશ્ન આઠમો જોઈએ, ઓડોમીટર સાધનોનો ઉપયોગ શું છે? તેમાં આપણે જોયું કે ઓડોમીટર સાધન વાહને કાપેલું અંતર માટે ઉપયોગી છે. નવમું, વાહન અચળ ઝડપે ગતિ કરતો હોય ત્યારે અંતર સમયનો આલેખ કેવો મળે? તેમનો જવાબ છે કે વાહન અચળ ઝડપે ગતિ કરતો હોય ત્યારે અંતર સમયનો આલેખ છે તે સુરેખ મળે છે. દસમો પ્રશ્ન, લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેના આવર્તકાળમાં શો ફેર થાય? તેમનો જવાબ છે, લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેના આવર્તકાળ વધે છે. અગિયારમો પ્રશ્ન, કે એક સ્કૂટર સવાર 30 કિમીની ઝડપે ગતિ કરે છે તો તેણે 20 મિનિટમાં કેટલું અંતર કાપ્યું હશે? તેમાં જોઈએ, 60 મિનિટમાં 30 કિમી, તો 20 મિનિટમાં કેટલા? 20 × 30 = 60 = 1 કિમી. પ્રશ્ન ચોથો છે, વ્યાખ્યા આપો. તેમાં જોઈએ પહેલું, સાદું લોલક. તેમાં આવશે કે દ્રઢ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહે છે. બીજું છે, લોલકનો આવર્તકાળ. તેમાં જોઈએ, લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. ત્રીજું, ઝડપ. તેમાં આવશે, પદાર્થને એકમ સમયગાળામાં કાપેલા અંતરને પદાર્થને ઝડપ કહે છે. પ્રશ્ન પાછળ જોઈએ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તેમાં પહેલું છે, આલેખ દોરવા માટે અનુકૂળ પ્રમાણમાપની પસંદગી કરવાના મુદ્દા જણાવો. તેમાં જોઈએ કે પ્રત્યેક રાશિના મહત્તમ અને ન્યૂનતમ મૂલ્યોનો વચ્ચેનો તફાવત. તેમાં પ્રમાણમાપની પસંદગી એવી કરો કે દરેક ગાળાના મૂલ્યોને આલેખનમાં દર્શાવવા અનુકૂળ બને.
બીજું છે કે આલેખપત્રના મહત્તમ ભાગનો ઉપયોગ આલેખ દોરવા માટે થાય છે. બીજું છે અંતર સમયના આલેખના ઉપયોગો લખો. તેમાં પહેલું છે આપેલ સમયગાળાના કોઈપણ સમયે પદાર્થનું સ્થાન નક્કી કરી શકાય છે. બીજું આલેખ પરથી ગતિ નિયમિત છે કે અનિયમિત તે નક્કી કરી શકાય છે. ત્રીજું નિયમિત ઝડપ અચળથી ગતિ કરતાં પદાર્થોની ઝડપની સરખામણી કરી શકાય છે. ચોથું એકમ સમયગાળા દરમિયાન ક્યારે કપાયેલા અંતર મેળવી ઝડપની ગણતરી થઈ શકે છે. આપણે જોઈએ ત્રીજો પ્રશ્ન છે દ્રવિડે પોતાની મોટરકારમાંના ઓડોમીટરમાંથી મુસાફરી પ્રારંભ કરતી વખતે તેમજ 40 મિનિટની મુસાફરી પછીના અવલોકન લેતા તે અનુક્રમે 1048 કિમી અને 1096 કિમી માલુમ પડે છે. મોટરકારની સરાસરી ઝડપ કેટલી હશે. તેમાં જોઈએ સમય બરાબર 40 મિનિટ, કાપેલ અંતર બરાબર 1096 કિમી, 104 કિમી ની સરાસરી આપણે ઝડપ જોઈએ કે ઝડપ બરાબર કાપેલું કુલ અંતર અને લાગતો સમય. તેમાં જોઈએ 48 × KM તો 40 × 160 m તો તેમાં આવશે 48 × 60 ના 40 બરાબર 72 કિમી એચ. મોટરકારની સરાસરી ઝડપ 72 કિમી એચ હશે. ચોથો પ્રશ્ન છે એક દોડવીર દોડની સ્પર્ધામાં 100 મીટરનું અંતર 10 સેકન્ડમાં કાપે છે. દોડવીરની સરેરાશ ઝડપ ms તેમજ કેમી એચના એકમમાં શોધો. તો તેમાં આપણે જોઈએ સરેરાશ ઝડપ અંતરના છેદમાં સમય બરાબર 100 m/10 s બરાબર 10 ms. સરેરાશ ઝડપ 10 ms બરાબર 10/100 કિમી છેદમાં 3600 h બરાબર 1010 × 3600 છેદમાં 1000 કિમી એચ બરાબર 36 કિલોમીટર એચ. સરેરાશ ઝડપ msમાં 10 ms અને KMSમાં 36 KMS. પાંચમું છે સાદું લોલક 20 દોલન પૂર્ણ કરવા માટે 32 સેકન્ડનો સમય લે છે તો લોલકનો આવર્તકાળ કેટલો હોય. તેમાં 20 દોલન પૂર્ણ કરતાં લાગતો સમય 32 સેકન્ડ તો 1 દોલન પૂર્ણ કરતાં લાગતો સમય 0.2 સેકન્ડના છેદમાં 20. આવર્તકાળ 1.6 સેકન્ડ, 16/10 બરાબર 1.6 સેકન્ડ. હવે છઠ્ઠું કે બે સ્ટેશન વચ્ચેનું અંતર 240 કિમી છે. ટ્રેનને આ અંતર કાપવા માટે 4 કલાક લાગે છે તો આ ટ્રેનની ઝડપ શોધો. તેમાં જો એક કાપેલું અંતર 240 k/m અને લાગતો સમય બરાબર 4. હવે ટ્રેનની ઝડપ બરાબર કાપેલું કુલ અંતર અને લાગતો સમય. તો તેમાં જોઈએ કે 240 કિમી/4 કલાક બરાબર 60 કિમી/કલાક. સાતમું છે સલમા સાયકલ પર તેના ઘરની શાળાએ 15 મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ 2 ms હોય તો તેના પરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તેમાં લીધેલ માપ બરાબર 15 મિનિટ. તેમાં આપણે જોઈએ 15 × 60 સેકન્ડ બરાબર 900 s. સાયકલની ઝડપ બરાબર 2 ms. ઘરથી શાળાનું અંતર એટલે સલમાએ કાપેલું અંતર ઝડપ અને સમય. ઘરથી શાળાનું અંતર બરાબર 2 ms × 900 બરાબર 1800 m બરાબર 1800/1000 કિલોમીટર બરાબર 10×800 km. હવે આપણે જોઈએ પ્રશ્ન 6. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. તેમાં પહેલું છે સાદા લોલકનો આવર્તકાળ તેની લંબાઈ પર આધાર રાખતો નથી. આ વિધાન ખોટું છે. બીજું સાદા લોલકના ગોળાને થોડાક અંતરે કે સહેજ વધારે અંતરે કે બાજુ લઈને મુક્ત કરવામાં આવે તો પણ તેનો આવર્તકાળમાં ફેર પડતો નથી. આ વિધાન સાચું છે. ત્રીજું સમયનો મૂળભૂત એકમ કલાક છે. આ વિધાન ખોટું છે. ચોથું વાહને કાપેલું અંતર 50 કિલોમીટર છે તો
तो तेने 50 के एम एस लखाय। आ विधान खोटू छे। पांचमू सादा लोलकनो नियमो गेलिलियाए शोध्यो। आ विधान साचू छे। छठू सादा लोलकने 20 दोलन करवा लागता समयने तेनो आवर्तकाळ कहे छे। आ विधान खोटू छे। सातमू छे आपेला लंबाईना लोलकने एक दोलन पूर्ण करवा माटे हमेशा समान समय लागे छे। आ विधान साचू छे। आठमू समयनो मूलभूत एकम सेकंड छे। आ विधान साचू छे। नवमू दरेक पदार्थ अचळ ઝડપે ગતિ કરે છે। આ વિધાન ખોટું છે। દસમું બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે। આ વિધાન સાચું છે। અને અગિયારમું આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોતો નથી। આ વિધાન સાચું છે। હવે સાતમો પ્રશ્ન ખાલી જગ્યા પૂરો, તેમાં પહેલું છે પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને ખાલી જગ્યા કહેવાય, તેમાં આવશે ઝડપ। બીજું એક અમાસ પછી તરત આવતી બીજી અમાસના સમયગાળાને એક માસ કહે છે। ત્રીજું લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે। ચોથું લોલકના 20 દોલનો માટેનો સમયગાળો 36 સેકન્ડનો હોય તો તેનો આવર્તકાળ 1.8 સેકન્ડ છે। પાંચમું અંતરનો મૂળભૂત એકમ મીટર છે। ખાલી જગ્યા છ, તંદુરસ્ત પુખ્ત વ્યક્તિની આરામની અવસ્થામાં તેનું હૃદય 1 મિનિટમાં લગભગ ખાલી જગ્યા ધબકારા કરે છે, ખાલી જગ્યામાં આવશે 72। સાતમું કાપેલું અંતર માપવા માટે વાહનોમાં વપરાતું સાધન ઓડોમીટર છે। આઠમું એક ટ્રેનની અચળ ઝડપ 100 કેમી એચ છે તો તે ટ્રેન 12 મિનિટમાં 20 કેમી અંતર કાપે। નવમું અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ સુરેખ મળે છે। દસમું 18 કે એમ એચની અચળ ઝડપે જતો સાયકલ સવાર 1 સેકન્ડમાં 5 મીટર અંતર કાપે। આઠમું છે જોડકા જોડો, ઉત્તરના ખાનામાં વિભાગ બીનો ક્રમ અક્ષર લખો, તેમાં વિભાગ એ 1 કિલોમીટર અને ઉત્તરમાં આપણે જોઈએ તેમાં આવશે ડી ઝડપનો એકમ, બીજું છે કિલોમીટર તેમાં આવશે ઈ અંતરનો એકમ, ત્રીજું જોઈએ સ્પીડોમીટર તેમાં આવશે બી ઝડપ માપવાનું સાધન, અને પાંચમું ચોથું ઓડોમીટર તેમાં આવશે એ અંતર માપવાનું સાધન। થેન્ક યુ મિત્રો।